નમસ્તે મિત્રો, આજે આપણે સરળતાથી ગૂગલ ફોર્મ કેવી રીતે બનાવશું તે જોઈશું. એના માટે તમારે તમારો એન્ડ્રોઈડ ફોન જોશે અને પ્લે સ્ટોરમાંથી બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, ગુજરાતી કીબોર્ડ અને ફોર્મ એપ્લિકેશન. ત્યારબાદ તમે જે ડાઉનલોડ કરેલી જે બે એપ્લિકેશન હશે એ તમારે મોબાઈલ સ્ક્રીનમાં એનો લોગો તમને જોવા મળશે. તો એમાંથી આપણે ગૂગલ ફોર્મની જે છે એ એપ્લિકેશન છે એ ઓપન કરવાની છે. અને ગૂગલ ફોર્મ બનાવવા માટે તમારે વિડીયોમાં તમે જોઈ શકશો કે નીચે પ્લસની જે નિશાની છે એ ક્લિક કરશો એટલે ક્રિએટ ફોર્મ જે છે એ ઓપન થશે અને એને તમારે ઓપન કરવાનું છે. અહીંયા આપણે શાળાના બાળકોના પ્રવેશ માટેનું ફોર્મ છે હું તમને બતાવું છું કે કઈ રીતે બનાવવાનું છે. તો હવે આપણે જે ગુજરાતી એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી એનું શું મહત્વ છે હું તમને કહું છું કે તમે જ્યારે કીબોર્ડ આવી રીતે તમારું ઓપન થશે ત્યારે સ્પેસ બાર તમે દબાવશો એટલે તમને અલગ અલગ પ્રકારના કીબોર્ડ જોવા મળશે. એમાંથી તમારે ગુજરાતી કીબોર્ડ સિલેક્ટ કરવાનું છે. અને આ એપ્લિકેશનની ખાસ મહત્વ એ છે કે તમે જોશો તો સાઈડ કીબોર્ડ ઉપર તમને એક માઇકનું છે લોગો જોવા મળશે. એ તમે ક્લિક કરશો એટલે તમે કોઈ પણ ગુજરાતી વર્ડ બોલશો એટલે એની મેળે ટાઈપ થઈ જશે. તમે ઉપર જો હું પ્રાથમિક શાળા ત્યારે બોલેલું છું ફોર્મ બનાવતી વખતે ત્યારે ઉપર પ્રાથમિક શાળા ટાઈપ થઈ ગયેલું છે. તો આ રીતે તમે કોઈ પણ ગુજરાતી શબ્દ બોલશો તો એ ટાઈપ થઈ જશે. હવે આપણે ફોર્મ બનાવવાની શરૂઆત કરીએ. તો એમાં તમે જ્યારે ફોર્મ બનાવતા હશો ત્યારે તમને આવી રીતે મેનુ જોવા મળશે. એમાં પહેલું છે શોર્ટ આન્સર. તો શોર્ટ આન્સર આપણે ક્યારે વાપરશું કે જ્યારે આપણે વિદ્યાર્થીનું નામ, માતા પિતાનું નામ, અટક આવી નાની વસ્તુઓ ફોર્મમાં આપણે જ્યારે જરૂર છે એન્ટર કરવી છે ત્યારે આપણે આ શોર્ટ આન્સર વાપરશું. લોંગ આન્સરમાં આપણે સરનામું છે, કોઈ વર્ણનાત્મક વસ્તુ છે એ જ્યારે એડ કરવું છે ત્યારે. પછી તમે આગળ જોશો તો એક ડ્રોપ ડાઉન મેનુ છે. એ આપણને ખૂબ ઉપયોગી થશે. એ ક્યારે ઉપયોગી થશે કે જ્યારે આપણે બાળકો છે 1 થી 8 ધોરણમાં પ્રવેશ લેવાના છે તો કોઈ એક ધોરણમાં પ્રવેશ લઈ શકે એના માટે તમે 1 થી 8 ધોરણ છે એ લખી નાખો એટલે એમાંથી કોઈ પણ એક પર ટીક કરી અને બાળક પ્રવેશ લઈ શકે. એવી રીતે અલગ અલગ મેનુ છે. એક તમે જો ડેટનું મેનુ છે તો એ આપને જન્મ તારીખમાં ઉપયોગી થશે. પછી મલ્ટિપલ ચોઇસ છે. હવે આપણે કોઈ શાળા છે, મિશ્ર શાળા છે તો આપણે પુરુષ છે કે સ્ત્રી છે એટલે કે બાળક કઈ જાતિનો છે તો એના માટે મલ્ટિપલ ચોઇસ આપણે વાપરી શકીએ. હવે અહીંયા તમે જોશો હવે સ્ક્રીન ઉપર તમને દેખાશે કે રિક્વાયર્ડ બટન છે એ બ્લુ કલરનું થઈ ગયેલું છે. તો એનો અર્થ એ થયો કે આપણે જ્યારે ફોર્મ ભરતા હોય ત્યારે વિદ્યાર્થીનું નામ કમ્પલસરી હોય, ફરજિયાત હોય. એટલે રિક્વાયર્ડ બટન આપણે ક્લિક કરી દેવાનું જેનાથી જો કોઈ ફોર્મમાં ન ભરે તો આપણું ફોર્મ છે એ સબમિટ ન થાય. હવે આ જ રીતે તમે આગળ પછી વિદ્યાર્થીનું નામ છે, હવે શોર્ટ આન્સર કરી તમે પિતાનું નામ છે, માતાનું નામ છે, અટક છે, તમારે જે ફિલ્ડ એન્ટર કરવી હોય એ તમે કરી શકો છો. જેટલું તમારે ફોર્મમાં જે જરૂરી તમને લાગતું હોય એ બધું તમે એની અંદર એન્ટર કરી શકો છો. હવે તમે જોવો છો અહીંયા આપણે ડ્રોપ ડાઉન મેનુનો ઉપયોગ કરી અને ધોરણ આપણે છે તો ધોરણ આપણે 1 થી 5 ની શાળા હોય તો એ રીતે, 1 થી 8 ની શાળા હોય તો એ રીતે આપણે એક ધોરણ છે એ એડ કરી દેવાનું છે. અને પછી એમાંથી બાળક જે ધોરણમાં પ્રવેશ લેશે એ ધોરણને ટીક કરી અને ફોર્મ છે એ સબમિટ કરશે. અત્યારે આપણે જે ફોર્મનો નમૂનો બતાવીએ છીએ એ પ્રવેશ ફોર્મ છે. આ રીતે તમે કોઈ પણ ફોર્મ બનાવી શકો છો. હવે અને જે તમને ફિલ્ડ જરૂરિયાત લાગે, તમારે આધાર કાર્ડ નંબર લખવું છે, તમારે મોબાઈલ નંબર જોઈએ છે કે પછી એકાઉન્ટ નંબર, તમે બધું લખી અને બાળકને છે તમે આ ફોર્મ બનાવી શકો છો. ગુજરાતી કીબોર્ડનો સૌથી મહત્વનો ઉપયોગ જો માઇક બટન તમારે ખાલી બોલવાનું છે અને ત્યાં ટાઈપ થઈ જશે. તો આ રીતે તમે ફોર્મ બનાવી લ્યો અને સબમિટ કરી દો. તમે સબમિટ કરશો એટલે તમને છેલ્લે ક્રિએટિંગ ફોર્મ કરી આવી રીતે સ્ક્રીનમાં તમે જોશો તો આવી રીતે ક્રિએટિંગ ફોર્મ બનતું હશે અને છેલ્લે તમને ફોર્મ છે એની લિંક મળી જશે. હવે એ કોપી લિંક છે એ લિંક તમે ગમે ત્યાં શેર કરી શકો છો. તમારા વાલીના મોબાઈલ નંબર છે તમારી જોડે અથવા તો તમે બીજા કોઈ ગ્રુપમાં કે ગમે ત્યાં છે તમે એને મોકલી શકો છો અને છેલ્લે તમે વ્યૂ ફોર્મ છે તો તમારું ફોર્મ જોઈ શકો છો. મને આશા છે કે તમને આ વિડીયો સરળતાથી સમજાણો હશે અને તમે જોશો અને એનો ઉપયોગ કરશો. આભાર.